નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. હોમ લર્નિંગ અંતર્ગત જે દૂરદર્શન GIRNAR પર જે કાંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3, 4, 5ની અંદર જે પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે અલગ અલગ જાન્યુઆરી માસ પ્રમાણે પ્રસારણ થતું હોય છે અને એમાં આપણે અલગ અલગ જે પ્રસારણ આવતું હોય છે એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 17 જાન્યુઆરી 2021, 17/1/2021ને રવિવાર છે, તો તમારા માટે એન્જોયેબલ ડે છે. સાથે બીજા જે કાંઈ વિડીયોઝ ન જોયેલા હોય ચેનલ ઉપર એ પણ ઘણા બધા મુકાઈ ગયા છે, તો એ પણ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો ધોરણ 6ની અંદર પ્રસારણનો સમય 10:30 થી 11નો છે, ધોરણ 7ની અંદર પ્રસારણનો સમય છે 11:30 થી 12નો છે અને ધોરણ 8ની અંદર પ્રસારણનો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે. તો આ રીતે જાન્યુઆરી માસ પ્રમાણે અલગ અલગ ધોરણ 6, 7, 8નું પ્રસારણ થતું હોય છે. એમાં તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 17 જાન્યુઆરી 2021 અને રવિવારના રોજ તમારા માટે એન્જોયેબલ ડે છે. સાથે બીજા ઘણા બધા 6, 7, 8 ધોરણના અલગ અલગ વિડીયોઝ મુકાઈ ગયા છે ચેનલમાં, તો એ ન જોયેલા તો એ પણ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોઝ જોવા માટે ઉપર વિડીયો સેક્શનમાં તો જોવા જ મળશે, પણ સાથે સાથે સરળતાથી જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જશો ને ઉપર, ત્યાં પ્લેલિસ્ટની અંદર નીચે તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ છે. એમાં સ્વાધ્યાયપોથીના પ્રશ્નો હોય, અલગ અલગ પાઠને લગતા કે જે કાંઈ પ્રશ્ન જવાબ છે વિષય પ્રમાણેના, એ ન જોયેલા હોય તો એ બધા જોઈ લેજો. બરાબર, ધોરણ 6, 7, 8ના જે પ્લેલિસ્ટ છે એમાં તમારા ધોરણ પ્રમાણે તમારે અલગ અલગ વિડીયોઝ જોઈ લેવાના. બરાબર, આવનારી પરીક્ષામાં પણ તમને ઉપયોગી થશે. આવનારી દરેક જે પરીક્ષા આવે છે ને એ દરેકની અંદર ઉપયોગી થાય એવા મોસ્ટ આઈમ્પી પ્રશ્નો તરીકે તમને બધા પ્રશ્નો છે એ ઉપયોગી થશે. કયા પ્રશ્નોના કયા જવાબ આવે છે દરેક વિડીયોઝ છે જોઈ લેવાના છે. એ ઘણા બધા ચેનલની અંદર મુકાઈ ગયા છે, તો એ ન જોઈ લે તો એ પણ જોઈ લેજો. ધોરણ 9, 10ની વાત કરીએ તો દૂરદર્શન GIRNAR પર અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે અને જાન્યુઆરી માસ પ્રમાણે ધોરણ 9, 10નો જે પ્રસારણનો સમય છે ને એ 12 થી 1નો છે. આ રીતે અલગ અલગ પ્રસારણ થતું હોય છે અને એમાં ધોરણ 11, 12નો જે જાન્યુઆરી માસ પ્રમાણેનો પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે. અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 17/1/2021 અને રવિવાર છે, તો તમારા માટે એન્જોયેબલ ડે તો છે જ. બરાબર, સાથે આગળના વિડીયોઝ ઘણા બધા ચેનલ પર મુકાઈ ગયા છે ધોરણ 9, 10ને લગતા, તો એમાં તમારે જોવા હોય ને તો ઉપર ચેનલમાં જશો ને ત્યાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટની અંદર તમને જુદા જુદા વિડીયોઝ જોવા મળશે. જેમ કે ધોરણ 9ને લગતા જુદા પ્રશ્નો જવાબ સહિતના વિડીયોઝ છે, અલગ અલગ વિષયના પણ છે, ધોરણ 10ના પણ છે. તો એમને લગતા જે કાંઈ પ્રશ્ન જવાબ છે આવનારી દરેક પરીક્ષા માટે તમને ઉપયોગી થાય એવા અલગ અલગ પાઠ, કાવ્ય હોય તો કાવ્ય, તો એ રીતના જુદા જુદા પ્રશ્ન જવાબ આવનારી પરીક્ષા માટે ઉપયોગી થશે. તો એ ન જોયેલા તો એ જોઈ લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા વિડીયોઝ મુકાય છે ને એમની તમને નોટિફિકેશન દ્વારા જાણ થશે. એ પણ ફ્રી ઓફ છે. તો દરેક વિદ્યાર્થીઓ છે એ ચેનલમાં આવ્યા હોય, નવા હોય, એ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની જાણ થાય તમને. બરાબર, સાથે બીજું ઉપર ઘણા બધા વિડીયો સેક્શનમાં પણ જોવા મળશે અને સરળતાથી જોવા હોય તો પ્લેલિસ્ટમાં પણ વિડીયોઝ છે, એ તમે જોજો એટલે તમને આવનારી પરીક્ષા માટે પણ એ ઉપયોગી થશે. બરાબર, પછી તમે કોમેન્ટ કરી તો કોમેન્ટ પણ કરી શકો, એવું નથી કંઈ. બરાબર, તો આવા વિડીયોઝ છે તમારા માટે જેમ બને એમ વધારે લઈ અને તમને ઉપયોગી થાય એવા પ્રયત્ન કરીએ છીએ, માટે તમે ચેનલમાં બનતા રહેજો અને જોતા રહેજો આવા વિડીયોઝ. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.